મોટા કર્યા એ પૈણાયો કનુભાઈ સોડી આસુઆ વાવ તાલુકામાં ગોમડું છે એ હગો કર્યો એ કળો રવાયોનો નિહળ આ ભાઈને વિવાહ કરી ઊંધણું પૂંખવા બોલાવે ઓ ભાઈ બાપુ આ બરોબર ગોતરા ઉતર્યા ઊંધણું પૂંખવાનો ટેમ થયો એટલે ભાઈ ઊભી થઈ ન્યાકો નાજો એ માં શીખોતા પણ હું છું પણ મારામાં પગે થોડી ખોડ છે માં ટીયા આલેલી છે એ પગ લગી હાડું છું સુગોદર પક્કનો લઈ જા વસ્તી મને મેળો બોલશે બાપુ આવી જમા જગાની સુગોદર કમશી રામજીની સુગોદર મલકમાં પૂજાય છે અને એની બૂન તો ખોડેલી છે તે માં મારા પગની ઓર રાખજે જગતમાં કોઈને ખબર ના પડે હો હે ભાઈ હો આ કુવાસિયાની વાઢલું કુવાસીને હારે જઈ હો રાતે માથે ચડી બે પેલી ગમો નિહળામાં ચપાચે વાત થવા માંડી આ ભાઈ લાયો તની એ એની હાહુ રાતે બોઘા પાડી ભાઈ નિહળામાં વાતો મંડાવવા માંડી હા રામસિંહ ભુવાને બોલાયા ભાઈ તમારી છોડી લઈ જાઓ મારી અમારા નિહળામાં એની હાહુ કાળા બોઘા પાડે છે બાપુ એ આવી કન્યા રખાય નહીં તમે વાવેસી ના છો આસવા ગોમો ગોદરે દરબાર્યું ગોમ છે મોડવો નાખો હાય બેઠીનું તમારું ડોકો ખોલી નાલું તો હું રામજી ભુવાની શિકોતરની કેટલી બેઠીઓની હાઈડ પેઢીની વાત માંડી લ્યા કે હાઈડ પેઢીનું સરનામું ના લાવું તો હું રામસિંહ ભુવાની શિકોતર નહીં હું રમા જગાની માતા છોલ્યા તે ગોદરો મોડવો નાખો કોઈના ઘેર નહીં નકા કોઈના હોવને રી સડે લ્યા કનુ ભાઈ ગોદરે મોડવા નાખ્યા અને રામજી ભુવાની શિકોતરને તેડું મેલ્યું ભાઈઓ તેંડાડે એક જૂની ડોશી હતી 100 વર્ષની ડોશી એના કોવટે મેળડી આવેલી હતી પણ કોઈને ખબર હતી નહીં કનુભાઈ ગોમ ગમેલું ભેળું છું વસ્તી જોવાઈ રામજી ભુવાની શિકોતર હાઈઠનું ચોથી કોટ છે બાપુ કે હાઈઠ પેઢીની માતા ચોથી કોલ છે કોયલા ભાઈ રામો ડોહો કનું નામ હતું તમારો વૈવંશો બોલાવો રામો નામ કનું હતું રામાના ઘેરથી લસી રમાડ નથી
એ લસીનું સમોદ ભરત પિયો થાય બાપુ સમોદ ભરતની બૈના ગવાળે મેળી આવી એ આજે મેળી વખો પાડી છે. રામજી ભુવાની સુગતા ધૂણવે કે ગોમવાળો પંચવાળો હાથમી ભેટી થાય છે. આ મેલડી માતા લસી નોમની ભાઈ હતી, એના પ્યોર સમત ભરત હતું. એ આજે સમત અને ભરત વચ્ચે મેલડીનું મંદિર છે. આજે એની અખંડ આરતી ઉતરે છે. કનુ ભુવા બાપુ માતા મેલડી શિગોત કગર વગર કરી આસવામાં ધૂણવાઈ તે લક્ષ્મણ રબારી તો નેની ઉંમરનો મોટિયાર હતો. તે લસી લુસીની પેઢીનો વંશ વેલામાં પડ્યો. તે ધૂણવા આવી એટલે શિગોતરના પડખા એની બોલી કે ભાઈઓ રબારીઓ નેહડાવાળો દરબારો, તમે આસવાના દરબાર ગોમ ધણી છો. હું મેલડી માતા આવી પણ 9 વીઘા શેતર દરબારો તમે લીધું છે. બાપુ પણ જો સાહડો શેડવા દઉં તો હું મલકમાં મલકડાઈ મેલડી નહીં લ્યા બાપુ તો હું લસીના કોહવટાની માતા નહીં. ભાઈ